મને તારા વિના હવે ગમશે નહીં, મને તારા વિના હવે ગમશે નહીં, જીવ જાશે પણ તુજને ભૂલાશે નહીં। ખરેખર વિડીયો પૂરો જોજો। વિક્રમ ઠાકોર આજે પણ મિત્રો મમતા સોનીને યાદ કરે છે। અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે વિક્રમ ઠાકોર મમતા સોની સાથે ફિલ્મ ક્યારે બનાવશે અને શું મિત્રો વિક્રમ ઠાકોરે એવી ભૂલ કરી છે જેના કારણે મમતા સોની એમની સાથે કામ કરવાની જ ના પાડે છે। ઘણા બધા મિત્રો હજારો ને પણ લાખો ચાહકો હતા જે ચાહતા હતા કે મમતા સોની અને વિક્રમ ઠાકોરનું સાથે ફિલ્મ આવે, પણ મિત્રો એવી તો વિક્રમ ઠાકોર કે મમતા સોનીની શું ભૂલ હશે જેના કારણે મિત્રો અત્યારે હાલ ગુજરાતના આ વિક્રમ ઠાકોર સુપરસ્ટાર કહેવાય છે અને એ સુપરસ્ટારની જોડી સાથે જોવા નથી મળતી। અને જ્યારથી વિક્રમ રાધાના પિક્ચર સાથે નથી આવતા ત્યારથી તેમના ઘણા બધા ફેન ફોલોવિંગ નારાજ પણ છે। આજે એક સૌથી મોટા ચોંકાવનારા સમાચાર મળ્યા છે। વિક્રમ ઠાકોર ગુજરાતના સુપરસ્ટાર આજે પણ યાદ કરે છે મમતા સોનીને અને આજે પણ યાદ કરીને ગાય છે મમતા સોની વિશે ગીતો। મિત્રો આજે હું તમને એક વિડીયો સંભળાવવાનો છું। ખરેખર વિક્રમ ઠાકોર મિત્રો એક ઇન્ટરવ્યુની અંદર રડી પણ ગયા હતા। તમે કદાચ વિડીયો પણ જોયો હશે, કારણ કે એ ઇન્ટરવ્યુની અંદર સવાલ કરવામાં આવ્યો હતો કે વિક્રમ ઠાકોર મમતા સોની સાથે ફિલ્મોમાં કેમ જોવા નથી મળતા, આમાં કોની ભૂલ છે। મિત્રો વિક્રમ ઠાકોરે જવાબ આપી દીધો હતો કે મારા તરફથી કોઈ દિવસ મેં ના નથી પાડી। હવે જોઈએ છીએ કે મમતા સોનીનો શું ફેમિલી પ્રોબ્લેમ છે કે શેના કારણે તે મારી સાથે ફિલ્મોમાં નથી આવતા અને મારી સાથે કામ નથી કરતા। ત્યારે વિક્રમ ઠાકોરનો વળતો જવાબ પણ હતો કે મમતા સોની એવું કહે છે કે મારે હવે મારું પોતાનું આગવું નામ બનાવવું છે, મારે વિક્રમ રાધા તરીકે ફેમસ નથી થવું, મારે પોતાના નામથી ફેમસ થવું છે, એવું મિત્રો વિક્રમ ઠાકોરે ખુલાસો કર્યો હતો। એના પછી મિત્રો વિક્રમ ઠાકોરની આંખમાંથી આંસુ પણ આવી ગયા હતા। કદાચ તમે જે ઇન્ટરવ્યુ જોયું હોય તો તમને ખબર હશે। હવે મિત્રો વિક્રમ ઠાકોરે જે ગીત ગાયું છે એકવાર ખરેખર યાર તમે ગીત સાંભળજો, તમે પણ વિચારમાં પડી જશો કે ના ભાઈ ના, વિક્રમ ઠાકોર જેવું તો ભાઈ કોક જ ગાઈ શકે। તો જો સૌથી પહેલા આ ગીત, પછી સારી એવી એક કોમેન્ટ કરતા જજો। મારા તન મનમાં તું, દિલની ધડકનમાં તું, મારા તન મનમાં તું, દિલની ધડકનમાં તું, સાથ જન્મો જન્મનો ભૂલાશે નહીં, સાથ જન્મો જન્મનો ભૂલાશે